જવાનો સુધી જો પીવાનું પાણી કોઈએ પહોંચાડ્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારે પહોંચાડી છે. હું તમને વિશ્વાસ અને ખાતરી કહું છું મિત્રો, હું તમને વિશ્વાસ અને ખાતરી, ખાસ કરીને મારા ખેડૂત ભાઈઓને વિશ્વાસ અને ખાતરી આપું છું મિત્રો. જે રીતે છેલ્લા દાયકાની અંદર, દોઢ દાયકાની અંદર, 2001 પછી જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકારે વિકાસ સાધ્યો છે મિત્રો, માં નર્મદાના પાણી પણ આવનાર સમયની અંદર મિત્રો છેટ મારા ગામ સુધી પહોંચશે, હું આજે આ સભામાંથી તમને હું ખાતરી આપું છું મિત્રો. આપણે સૌ જાણ્યું કે જે રીતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તરીકે આદરણીય મોદી સાહેબ હતા, ત્યારે 2002 ની અંદર ઉત્તર ગુજરાત માટે સુજલમ સુફલમ યોજના આપી, સૌરાષ્ટ્ર માટે સૌની યોજના આપી અને કચ્છ માટે 1 મિલિયન હેક્ટર થી પાણીની યોજનાની એમણે જાહેરાત કરી હતી મિત્રો. જોત જોતા મિત્રો એ કામ આદરવામાં આવ્યું. નર્મદાના પાણી, સિંચાઈના પાણી કેનાલના માધ્યમથી રાપરની ધરતી ઉપર આવ્યા, પ્રથમ મહિલા મુખ્યમંત્રી શ્રી આનંદીબેને વધામણા કર્યા, એ પાણી મિત્રો બચાવવાયા અને ભચાઉ ટપર ડેમ સુધી, ગાંધીધામ સુધી પહોંચાડવામાં આવ્યા અને એના વધામણા કરવા માટે પણ આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય મોદી સાહેબ આવ્યા હતા. એટલે વાત અહીંયા નથી હતી, અહીંયાથી આગળ વધીને આ પાણી 1 વર્ષની અંદર મુખ્ય કેનાલના માધ્યમથી મોરકુબા પહોંચશે અને મુખ્ય કેનાલનું કામ પૂર્ણ થયા પછી 7 લિંક કેનાલના માધ્યમથી આ પાણી સમગ્ર કચ્છની અંદર ખેતર ખેતર, ખેતર ખેતર અને ગામડે ગામડે, તળાવ સુધી, ચેક ડેમ સુધી આવનાર ભવિષ્યની અંદર પાણી પહોંચશે, કચ્છ હરિયાળું થશે. અને હું તમને વિશ્વાસ અપાવું છું મિત્રો, જે રીતે ગાયકાની અંદર કચ્છનો વિકાસ થયો છે ભૂતકાળની અંદર, ભવિષ્યની અંદર પણ હવેનો જે દાયકો હશે ને એ ખેડૂતોનો હશે, એ મા નર્મદાના પાણીનો દાયકો હશે મિત્રો. એજ સાંતલપુર રસ્તાનું કાર્ય, એ જે જેસરાથી ચોબારી મુખ્ય કેનાલનું કાર્ય કોંગ્રેસની સરકાર મંજૂરી નથી આપતી મિત્રો. હું એવું માનું છું, બધા પણ આપ જાણો છો કે જેસરાથી ચોબારી 19 કિલોમીટરની જો મુખ્ય કેનાલની મંજૂરી વર્ષો પહેલા જો કોંગ્રેસની સરકારે આપી દીધી હોત ને તો મોરકુબા પાણી પહોંચી પણ ગયું હોત. અને જે 7 લિંક કેનાલોમાંથી 2 લિંક કેનાલોનું કાર્ય ટેન્ડર ખોલીને કાર્ય આદરી પણ દેવામાં આવ્યું છે, એ કાર્ય રાપરના તાલુકાઓની અંદર હોય અને બીજો સેકન્ડ પાર્ટનું કાર્ય એ ભુજના રોદરાણી ડેમ સુધી પહોંચાડવાનું હોય મિત્રો. અહીંયાથી કરીને મુંદ્રાથી જ્યારે એ પાણી મોરકુબા સુધી પહોંચશે ત્યારે એ લિંક કેનાલોમાંથી સબ લિંક કેનાલો, પેટા લિંક કેનાલોના માધ્યમથી સમગ્ર કચ્છની અંદર પાણી પહોંચશે. હું તમને એટલું કહીશ મિત્રો, આના પાછળ પણ કોઈની ઈચ્છા શક્તિ હોય, કોઈને શ્રેય આપવો હોય, 160 ફૂટ જેટલા જો પાણી લેવાના, પાણી મોઢે ચડાવવાનું જો કાર્ય કર્યું હોય, કચ્છની ધરતી 160 ફૂટ જેટલી ઊંચી હોય અને 3 દુનિયાના આધુનિક પંપિંગ સ્ટેશનોના માધ્યમથી જો કચ્છને પાણી આપવાનું કાર્ય કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે મિત્રો. કચ્છની જનતા ક્યારે ન ભૂલી શકે, કચ્છની જનતા એમનો ઋણ ક્યારે ન ભૂલી શકે, ત્યારે એક વાત અને વિનંતી લઈને મિત્રો અમે આવ્યા છીએ તમારી વચ્ચે મિત્રો.